एक ठिकाने गया, गुरु पूर्णिमा नो दिवस, शिष्य बता गुरु नी पूजा में कहीं तो मूके, कोई नारियल ली आवे, कोई साकर नो पड़ियो पड़ो ली आवे, हैं गुरु ने कहीं काम लागे वा फल फूल ले आवे, कोई फूल ना हार ले आवे, गुरु पूर्णिमा नी से आवी रीते पूजा थाय। एक गुरु ने त्यां गया थे, शिष्य बता आवे हो जी आवे, बीड़ी बाकस सिगरेट बाकस, बीड़ी बाकस सिगरेट बाकस, ढगलो थी गयो। वादो ने 12 महीना थे, 12 महीना हाल से गुरु ने पूजा हारी थी हो, आ थाय थे आजे पण हो। अमे हमणा सिद्धपुर नो समय हतो, पाछा फर्या ने अमारी गाड़ी ने डीजल खूटी पड़ी, ने डीजल खूट्यू ई जग्याए एक बाबाजी नो धूणो थोड़ोक टेकरो महात्माजी ऊपर बैठा था, हमने बोलाव्या आओ खाना पीना कर लो। मैं खाई पीने निकलिया जी बहु हारू, पछी के यहाँ ऊपर आओ, ऊपर गया इने बधु गोठवणी हती, ऊपर रसोड़ो बसोड़ो बनावेलो, कोई माणस ने खवड़ावता पीवड़ावता हशे, पण अमे थोड़ुक वार अमने बीछानुं पाथरी दीधुं, संतो वेसामो खाधो, बैठा बैठा तो करो, बे त्रण हरि एना भक्तो बैठा हता, पोते खाटला माथे बैठा हता, અને એ ભગત એક જણો હતો, એ હોકો ભરે, હોકો ભરી સળગાવે, ચૂસું મારે, ચૂસું મારી મારી એને જગતો રાખે, પછી ગુરુને દે, ગુરુ મહારાજ લે, હાગી આંખે જોયેલું, આજી આ 10 દિવસ 15 દિવસનો પ્રસંગ। પછી તો ગુરુ મહારાજ શું કરે, કપડું માથે નાખે, પછી ચૂસ મારે, ઓલો ડાયરેક્ટ આ લુગડું, ગુરુનું એટલું વિશેષ રાખવું પડે, પીવું હાચું, પાછા ગુરુજી ની પૂજા ઊંચા સ્થાને, હે શિષ્ય બધા બેઠા હોય એવું કામ લ્યો। સાધુ ને સેવતા પુણ્ય પરજડે, એવા સાધુ ને સેવતા પુણ્ય અપૂર્વ ના પરજડે, ખોટ મોટી અતિ તે જાનને, જે જનને એવા મળે। સ્વામી કે ખ્યાલ રાખજો, આવા સંત જો આવી જાય તો એને સેવા જાઓ તો તમારું થોડું ઘણું કઈ પુણ્ય હોય ને એ નાશ પામી જાય। આપે ખોટ મોટી હતી, ઉલટાની મોટી ખોટ આવે છે, જો જે જનને એવા મળે। આગળ સ્વામી કીધું કે ગધેડા ધોરણ હોય, રૂપાળા હોય, ગાય કાળી હોય, પૂજવા માટે કેને પસંદ કરવું, કેને કરશો પસંદ, કાળી હતી હાલશે, કાળી છે છતાં પણ ગાય છે, અને ધોળા છે તો પણ ગધેડા છે, ગધેડા કોઈ દી ખરખરા ન પૂજાય, ગાય પૂજાય। સુધ સાચા સંતનો સમાગમ ક્યાંથી જે, થોડે પુણ્ય કરીએ થાતો નથી જે, જેણે કરી છૂટીએ મા દુખ માંથી જે, જરૂર જીવના એ સાચા સંગાથી જે, સાચા સંગાથી સંત છે જાણો જીવના જગમાં, ભવસાગરમાં ડૂબતા સાચા સંત કરે છે સાય। વારું છે વસમી વેળા તણા, જ્યારે આવે પડવળિયા કરી, તે સમય સાચા સંત સગા કાં તો સગા છે શ્રી હરિ। સાચા શુદ્ધ સંતનો સમાગમ ક્યાંથી જી, થોડે પુણે કરીને ઈ થતો નથી જીવન।
साचा संत ओळखाया होय, पंच वर्तमान नो संपूर्णपणे पालन करता होय, निर्व्यसनी जीवन होय, एक एक महाराज ने आज्ञा नो अनुसंधान राखी ने जीवन पसार करता होय, अने मोक्षु जीव ने पण जे काई वात करे स्वार्थ विनानी वात होय, एक ज वात के जेनु अमारो संग करवा थी एनु भलू थावो जोईए, ए व्यक्ति निर्दोष बनवो जोईए, निर्व्यसनी बनवो जोईए, आलोकने परलोक में सुख थाय एवी वात अमारा थी एना आगळ थवी जोईए। आवा जे संत छे ए शुद्ध छे, अने एवा संत स्वामी के थोड़े पुण्य मळतो नथी, जा जा पुण्य भेगा थाय त्यारे जे मळे अने ई मळे एटले मात्र दुखमांथी जीवात्मा मुक्त थई जाय छे। अने एवा संतने ओळखनारा एवा भक्तो पण मळे संतने, संतने एवा भक्तो ज्यारे मळे छे त्यारे एवा भक्तोने एवा साचा संत पण मळे। महाराजना वखतमां ધોળકા ગામના ધનજી ભગત બહુ સંત પ્રેમી આત્મા, મહારાજના સાધુ આવવાના છે એમ જો ખબર પડે તો એનાથી રેવાય નહીં, અને અખંડ સ્વામિનારાયણનું ભજન કરે એ ભગત, મનમાં એમ થયું કે આ મારું આ ઘર સંસાર જે સંત બ્રાહ્મણ પવિત્ર પુરુષોની સેવામાં કામ ન લાગે તો આ મારું આ સંસાર શું કામ, પણ બન્યું એવું સ્થિતિ બિચારાની બહુ નાની, ઘરનો વ્યવહાર માન ચાલે, ચોમાસું વરસેલું, ઘરમાં અનાજ ખૂટેલું, સમાચાર મળ્યા સંતો આજ તમારે ત્યાં બપોરા કરવાના છે। ભગતે વિચાર કર્યો વાવણિયાના ટાઈમ ક્યાં છે, ઘરમાં બિયારણ જેટલું માન માન છે, વિચાર કર્યો કે સાધુ આવ્યા છે, આ સાધુની ફરીવાર ક્યારે સેવા કરવા મળશે, છોકરાનો વિચારી લેશું, બિયારણનો વિચારી લેશું, હે સાધુને જમાડવા જોઈએ, બાજરો ડરી નાખો, બિયારણનો બાજરો ડરી નાખ્યો, સંતોને બહુ પ્રેમ ભાવથી જમાડ્યા, જમાડ્યા પછી સંતો બહુ રાજી થયા, કથા વાર્તા થઈ, સંતોએ વ્યવહાર પરિચય પૂછ્યો, સ્વામી કાનમાં છીએ પણ થઈ જશે બધું, તમે રાજી રહેજો, હે તમે રાજી રહેજો, એટલે સંતો પછી ત્યાંથી વિદાય થતા હતા। સંતો એ ભગતની પરિસ્થિતિ બીજા ભક્તો દ્વારા પણ જાણી લીધી કે સવાર સાંજનું પણ થઈ શકે એવું નથી, છતાં એ સંતનો બિચારે પ્રેમથી પોતાના હૃદયનો ભાવ પ્રેમથી જમાડ્યા છે। સંતો રાજી થઈને મહારાજને પ્રાર્થના કરી, ભગત અમે તમને રાજી કર્યા છે ને મહારાજ તમને રાજી કરશે, અમારી ભૂખ ભાંગી ઠાકોરજી તારું, તારી પણ ભૂખ ભાંગશે, અમારા પેટને તે ઠાર્યું છે તારું અને તારા પરિવારનું ઠાકોરજી પેટ ઠારશે, અમે મહારાજને પ્રાર્થના કરશું। સંતો ત્યાંથી નીકળી ગયા, દહી કાંઈ દયા નહીં, બિયારણ દઈ ગયા, પેટમાં રોટલા થયા, બાજરો કાંઈ દઈ તો ગયા નહીં, તો નીકળી ગયા બે નહીં બધા। પછી વાવવાનું ટણ હતું, ઘરમાં ખાવા માટે એના ઘરના પત્નીએ કીધું છોરાને ખાવા સારું કાંઈ છે નહીં, હતો બાજરો સાધુ ને ખવડાવી દીધો, કહી દેવું હતું ને ઓના ઘરે જમી આવું એમ, છોરા શું ખાશે લઈ આવું, થોડી ઘણી ક્રેડિટ હતી, હવે પાછું ઉધારેથી હાલતું હતું, બે ચાર ઠેકાણે તો લેવાઈ ગયું હતું, ફરી ગયા ભગત, અને ભગતનું નામ કે હવે તો આ ઉધારું લેવા માંડ્યા, કેદી હવે પાછું દે કે ન દે કે એવું બધી વાતો થવા માંડેલી ગામમાં, ને ભગત ગયા, છોરા ભૂખ્યા છે થોડો બાજરો દો, સગા સંબંધી બધા મોઢા જોઈને કામ કરે ને, હે કે રૂપિયા વાળા થાય તો હગા બધા લાગુ થઈ જાય, ઓછું થઈ જાય ને તો સગાય છેટા થઈ જાય, છોકરા બાજરો લઈ આવ્યા, છોકરાના રોટલા તો ચાલુ થયા, ઘરના બાઈકે બધાએ વાવણિયા લઈ એ દંતા દેઢિયા તૈયાર કર્યા, ઓયડિયું દાંડવા તૈયાર કર્યા, દોરિયું ખોવાયા, અનાજ લઈ ગાડામાં ખેતર વાવવા જાય, આપણા ખેતરમાં કંઈક વાવો ને, દાણા હોય તો વાવે, એક ડી કીધું બીજે દી જલ્દી કરો, ખેતર હૂકી જાય, હૂકી જશે પછી દાણા ઉગશે નહીં,
મગજ હોશ તો ઘણી થાય, પણ વાવવું શું? દંતા રેડીએ બધું તૈયાર રાખ્યું, વાવવું શું? નથી ગોવાર, નથી તલ, નથી ભૂતળી, નથી બાજરો, કઈ છે નહીં, વાવવું શું? ભજન કર્યા કરે, થાશે, એ થાશે, ચિંતા નથી. ઘરના માણસે બહુ જરા કીધું ને ત્યારે વિચાર કર્યો, હવે તો નીકળવું પડશે. એ હાતડા ભર્યા હો ગાડામાં, મહારાજને અંભારીને બેઠા, વાવવાનું કાંઈ લીધેલું નહીં. ભગત શું વાવવાના છો? ખબર નથી કાંઈ. હો ઘરની પ્રેશર આવી એટલે રવાના થયા. શું વાવશો? ધૂળ વાવવાનો? હા, ધૂળ વાવીએ તો ઉગે એવું, ધૂળ વાવીએ તો એ ઉગે. ઠાકોરજી છે ને, બાજરો એને જ બનાવ્યો, ધૂળ એને જ બનાવીએ. વાવ, એને આઈડિયા આવી ગયા કે ધૂળ હોવાય એમ. સમજાય? નદી આવેલી, ધૂળની કોથરી ભરી લ્યો. વિશ્વાસુ સંતો બોલે, આજે ભગવાન તારું હારું કરશે. ધૂળ લીધી, ધૂળનો કોથરો ભર્યો, વાડી ગયા ને પાછા. એવા હતા સંત પ્રેમી, એવા વાડીમાં દૂધિયાના વેલા આવે, દૂધ દૂધિયાના બી પડ્યા હતા, રેતીમાં ફેરવી નાખ્યા, મંડી ઓળણીમાંથી મૂઠી મૂકી ને વાવવા. ગણપતિના પગને થાય ધાણના ઢગ. મહારાજને અંભારી વાવવા માંડ્યા ને હાંજ સુધીમાં ખેતર આખું લાલ કરી નાખ્યું. રાપે વા ફેરવી દીધી, અમારે ફેરવી દીધા ને બધું થઈ ગયું. એ બધાએ વિચાર કર્યો કે ભગત શું આવ્યું, એ જોવું તો ખરું. બીજાના બધા ખેતર હવાઈ ગયેલા, બારે આવી ગયા, કોઈ ગોટું પડી ગયું એ જોવા આવ્યા, અમારી મોચમ કેવી ભરાણી એ જોવા આવ્યા, બધું સારું. ભગતનું ખેતર લાલ લાલ, શું આવ્યું હશે? કેટલા વાર ઓરમાં એમ એમ કરીને જુએ, શું આવ્યું હશે? રેતીની લેડ ધાર બની એવું બધા. પછી તો થોડાક દિવસ થયા ને, મેં વાવ્યું હોય તો નીકળ્યા ને ઓલા દૂધિયાના બી નાખેલા, વેલા નીકળ્યા બારે. ભગત કઈક નવું આવ્યું લાગે, શું આવ્યું? અડખે પડખે વાળા મસ્કરી કરે ધના ભગત ની. હો ભગત કે ભાઈ, જે વાવ્યું બારે આવશે. દૂધિયાના વેલા દેખાણા. ઓહો, દૂધિયા હા, સાધુ ના ભગત તો આવું જ કઈક કરે ને. ઠીક, ખાસો શું? ભગવાન દેશે એ ખાસું ભાઈ. આમ કરતા કરતા નાનભાઈ દૂધિયામાં ફૂલ આવ્યા, દૂધિયા બેઠા, હે મોટા થયા. ઓ ભગત, તમારી વાડીમાં તો માલ બન્યો છે ને કાંઈ. મસ્કરી કરે ગામમાં બધા માણસો. એક દી ભગત વાડી ખેતરામાં હતા અને પડખેવાળા આવ્યા. હવે દૂધિયા તો દૂધિયાની સાઈઝમાં હોય એટલે તુંબડાવાળા દૂધિયા, તો ખોટી ખોટી ભગતની મસ્કરી કરી. ભગત ભગત, ઓ આમાં કઈ વજન પડ્યું છે ને, ઓ આમાં તો બાજરો ભર્યો એવું લાગે, ઓ એમ કીધું. ભગત કે ભગવાન ભરે તો હોય એ ખરો, ન હોય એવું કાંઈ નથી. હોય હોય, તો કણસલામાં બાજરો ઈ જ બેસાડે છે ને, કોણ બેહારે? એટલે આમાં ભરે, ઠાકોરજી ઈચ્છા કરે કે આમાં મારે બાજરો ભરવો છે, ભરાય. આમ કરતા કરતા તુંબડા પાક્યા. હો ભગત, કેટલો બાજરો થયો? ઉભા તો રહ્યો. એટલે તુંબડામાં બાજરો ભર્યો તો એ જોવું છે અમારે. હાલો હાલો હાલો, બધા ભેગા થઈને જોઈએ. ખરેખર તુંબડા વજનવાળા. હો હા, ઉપાડ્યા ને એક તુંબડું અઢીટું પાથર્યો, હે ફોડ્યું, બાજરો નીકળ્યો માંથી. હા, અને પછી તો નહીં હલરની જરૂર, ના ઉપણવાનું ન કાંઈ. ફોડતા આવે ને સીધો કોથળામાં, સારો બાજરો થયો. લ્યો ઠાકોરજીને દેવો ગમે ત્યાંથી જાય, કારણ કે એ તો કરતું મકરતું અન્યથા કરતું સમર્થ છે. પોતાના ભગતને કેમ સુખીઓ કરવો, ક્યાંથી દઈ દે? ડાયરેક્ટ ક્યાંય દેતા નથી. સુખી થઈ ગયો ભગત. હમણાં જ અમે 5 દિવસ પહેલા બોર્ડ પર મામે હતા, શિવજીભાઈ કરીને હરિભગત. એ કે સ્વામી, ફૂર મુરલી મનોહર સ્વામી મને કોણ જાણે કેમ ગોડ પરથી મને બોલાવ્યો. બોલાવ્યો ને મને કે શું કરેલો? મંદિરનું કામ, સેવા, જ્યારે સંતો બોલાય ને કડિયાનું કામ જાણતા, એ મિસ્ત્રી પણ જાણતા, એટલે થોડું ઘણું કામ કરાવ્યું.
સ્વામી હવે ક્યાં જાશો? કામ તો છે નહીં ક્યાંય. અમે સ્વામી કહ્યું કાંઈ વાંધો નહીં, ઘરનું કેમ હલાવો, ઠન ઠન ગોપાલ છે કાંઈ નહીં. સ્વામી રાજી થઈ ગયા, એને કામ કરી દીધું ને સ્વામીને. સ્વામી રાજી થઈ ગયા. એ કે મોરલી મનોર સ્વામી એટલું બોલ્યા કે હવે તારા દિવસો વરવાના છે, હે હવે તો સુખી થઈશ, કે એમ કીધું. ક્યાંય કામે કીધી તો હવે તમને ખબર ને, હવે તો કડિયા કામ તો હાલ્યા જ કરે, હાલ્યા જ કરે. પેલા તો દાદા પરદાદાએ મકાન બાંધ્યું હોય તો કેટલા કુટુંબ બના એમ જ મોટા થઈ જાય છોરા. હવે તો એક જિંદગીમાં એક જણાએ તો કેટલી વાર મકાન બનાવે, એક ઊંઘ બનાવે, બીજું ઊંઘ બનાવે, ત્રીજું ઊંઘ બનાવે, ભાડે દેતો આવે ને કાંઈ કરે કાંઈ કરે. હે એક પરદાદાએ બનાવેલું એમાં છોકરા ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ પેઢીઓ એમને એમ છોકરા મોટા થઈ જાય. એ આ ગરીબ પ્રજાને કામ કોઈ રાખે નહીં, કામ જાજા હોય નહીં. એટલે બન્યું એવું, સ્વામી કોણ જાણે કેમ થયું, સ્વામી કીધું સુખી થઈશ. એટલે બીજે દિવસે રાજમાં કંઈ કામની જરૂર પડી કે દિવાલના વાટા ભરવાના. વાટામાં જે વાટા ભરે પાછા વાટા હેઠા આવી જાય. એટલે મને કીધું આ વાટો પાછો હેઠો ન પડે એવા વાટા ભરવાના છે. એટલે કેમ ભરવા? એ તો બધા હવે ચૂનાના વાટા ભરવાના કેમ થાય? એટલે ભગવાને મને ઉજાડ્યું, મેં ડામર થોડો થોડો નાખ્યો, માલિક ડામર નાખ્યો કે, અને પછી ચોડ્યો વાટો રહી ગયો. રાજને માની તો થઈ રહ્યો, વારે વારે આવું કામ આવે ત્યારે રાજ તરફ જઈને બીજાના જે પગાર અપાતા હતા એના કરતા મને ડબલ પગાર મળે કે, પછી તો કામ હાલે. આપણે હમણાં હું થઈ ગયા, હમણાં વિયામો ખાધો કે ભુજ મંદિરના જે વિદ્યાલયનું કામ કર્યું એ મેં કર્યું, સંસ્કારધામનું પણ છેલ્લું કામ કરી હવે મેં વિયામો ખાધો હોય. આખી જિંદગીમાં મને કોઈ દી તોટો નથી આવ્યો ને સુખી સુખી થયો. સ્વામી કીધું કે હવે તારા દિવસો વળ્યા, તે ખરેખર વળ્યા હો. એટલે એમ ક્યારે સંતનો રાજીપો થાય એમ આ ધના ભગતને સંતોએ કીધું કે ભાઈ હે અમારું તે પેટ ઠાર્યું, તારું ભગવાન પેટ ઠારશે, ભગવાન તને સુખી કરશે. શિવજીભાઈએ કીધું કે સ્વામી સ્વામીએ મને એક પાંચ કિલો બાજરો ન દીધો કે છોરાને ખાવા હારો, પણ આટલું બોલ્યા મારા માટે બહુ થઈ ગયું હો. એમ નિષ્કુળાનંદ સ્વામી કે શુદ્ધ સાચા સંતનો સમાગમ ઓછો બહુ મળે છે. સંતનો રાજીપો થાય ત્યારે કેવું કેવું કામ થઈ જાય, લૌકિક વ્યવહારમાં પણ કામ લાગે હો, દૈહિક અને માનસિક વ્યવહારમાં પણ કામ. તમને ખબર છે ને કંઈક માનસિક કૌટુંબિક તમને સમસ્યા હોય, પુરાણ સ્વામી પાસે દોડીને કહો તમે સ્વામી અમને આ તકલીફ છે, સ્વામી કે આ પાણી લઈ જા, સ્વામી કે હવે આમ કરજે, હમ બોલ્યો આપણે આશ્ચર્ય થાય કે આમ કે મોરલી મનોહર સ્વામી બળદેવમાં મંદિર કરાવતા. એ સમયે એક મુસલમાનને સ્વામીને વારે વારે મળેલો ને સ્વામી સાથે એને મન બંધાઈ ગયેલું, સ્વામી સાથે એને હેત થઈ ગયેલું. સમય જતા એ મુસ્લિમ સ્વામી આવે એટલે દર્શન કર્યા વગર તો રહે જ નહીં, પણ એક વખત એવો બન્યો કે એને શરીરે કેળથી નીચે પેરેલાઇઝ થઈ ગયેલું, ચાલી ન શકે આવી પરિસ્થિતિ થઈ ગઈ. અને સ્વામી ત્યાં પારણમાં ગયેલા, ખબર પડી કે મોરલી મનોહર સ્વામી મારા ગુરુ આવ્યા છે. તો મુસલમાન સ્વામીને ગુરુ માન્યા, મારા ગુરુ આવ્યા છે, ગુરુને દર્શન કરી આવું. આવ્યો મંદિરના ચોકમાં, સ્વામીને બોલાવે, સ્વામી પગથી ઉતરી નીચે આવ્યા, હે શું થઈ ગયું તને આ? સ્વામી આમ કેળથી લકવા જેવું થઈ ગયું છે, દવા ન કરાવી? દવા તો ઘણી કરાવી પણ મટ્યું નથી. હવે સ્વામી તમે દયા કરો તો થાય, કે તમે દયા કરો તો થાય. સ્વામી કે હવે હું શું તને દયા કરું? સ્વામી એનામાં રાજી બહુ હતા, સ્વામીને મરજી પ્રમાણે સેવા કરી હતી એને. હે મહારાજને સંભાળીને કીધું એ હવે તું એક કામ કર કે ચાર દિવસની ખાટી છાસ હોય ને એ તારા શરીર ઉપર ચોપડજે, ભગવાન કદાચ હારું કરી દેશે તને. હે એટલું કીધું, છાસ ચોપડીને હારું થઈ ગયું. બંનેની આ હરિભગત બનેલી વાત મને કીધી હતી બળદિયાના જ હરિભગત. એટલે ક્યારેક સંતનો રાજીપો આપણે કલ્પી ન શકી એવા ફાયદાઓ આ લૌકિક સુખ આપણને આપતા હોય છે. નિષ્કુળાનંદ સ્વામી કહે છે સાચા સંત છે, સાચા સંગાથી સંત છે,
जानो जीवना जग माया, हे भव सागर मां डूबता साचा संत करे छे साया। हे वारूं वारूं छे वसमी वेड़ा तना, जारे आवे पड़वड़ी आ करी, ते संत ते समय साचा संत सगा का तो सगा छे श्री हरि। वसमी वेड़ा मां जीवना सगा बे रहे छे वसमी वेड़ा मां, आने आ शरीर एना सगा घना हैं। आ शरीर ने कोई मामो कहसे, फूओ कहसे, ए अमारो डाडो है, ए मारो नानो है, एक ना केटला जना धणी लो चारे बाजू आम, मारो हहरो को के मारो जमाइए, एक ज शरीर आ पुतळू छे एने केटला धणी। पण जारे स्वामी ए कीधु के वसमी वेड़ा तणा बे ज सगा रहे छे, ए आ मांदो थई गयो खाटले होई रह्यो के हवे आ काई दे एम नथी, हवे जाए तो ठीक, हकली लीधो बधा छेटा भाग्ય બે સગા રહે છે સંત કા શ્રી હરિ, એમ નિષ્કુળાનંદ સ્વામી કહે છે। તે વિના ત્રિલોકમાં નથી જીવને ઠરવા ઠામાં, આદ્ય અંત્ય મધ્ય માન જો સર્યા સૌના એતી કામ। તે સંત સાણા શુભ ગુણે જેમાં અશુભ ગુણ નહીં એક, પરયુપકારી સગા સૌના ધર્મ નિયમ વાળા વિશેક। કામ ક્રોધ લોભે કરી જેને અંતરે નથી ઉતાપ, નિર્માની નિસ્પૃહી નિર્સ્વાદી નિર્મોહી વળી નિષ્પાપ, જપ્ત દોષ જેના જીવમાં વળી અડ્યો નથી અણુભાર, એવા સંત શુદ્ધ શિરોમણિ ત્રિલોકના તારનાર। સારી એ ત્રિલોકીને તારી દે એવી આ સંતમાં, મહારાજે કીધું ને વચનામૃતમાં કે આ સાધુ જેને એવો નિશ્ચય થયો હોય કે આકાશમાં ગાજ વીજ થાય છે, મને મળ્યા જે ભગવાન એના થકી જ થાય છે, ઋતુકાળને પામીને વૃક્ષ વેલી ફૂલે છે ફળે છે, મને મળ્યા ભગવાન એના થકી થાય છે, આકાશમાં ગાજ બીજ અને વરસવું જે કાંઈ થઈ રહ્યું છે આશ્ચર્ય, માણસ થકી માણસ ઉત્પન્ન થાય છે પાણીના બુંદમાંથી, એ આશ્ચર્ય મને મળ્યા ભગવાન એનાથી થાય છે, આથી પહેલા જે આશ્ચર્ય થઈ ગયા અત્યારે થઈ રહ્યા છે ભવિષ્યમાં થશે, એ મને મળ્યા ભગવાન પુરુષોત્તમ નારાયણ સ્વામિનારાયણ ભગવાન એના થકી જ થાય છે, આવો જેને નિશ્ચય હોય અને વળી કોઈ એનું અપમાન કરે, હાથી બેસાડે કે ગધેડે બેસાડે, છતાંય પણ જેને અપમાન ન લાગી દે, સન્માનમાં જે ભૂરાટો ન થાય, ગમે એટલો તિરસ્કાર થયો અહીંયા જીવનમાં ફરક ન પડે, મહારાજ કે એની દ્રષ્ટિમાં જોનારા ભગવાન છે, એને પગે ચાલનારા ભગવાન છે, એની વાણીમાં બોલનારા ભગવાન છે, લ્યો આ સારી એ ત્રિલોકીને તારવાનો એ સંત સંકલ્પ કરે તો ત્રિલોકીને તારી નાખે એવા એવા સમર્થ સંતો હોય છે। આ લોકની પણ કાંઈ પણ એવી વિપત્તિ આવે સંતને શરણે જાય ને તો વિપત્તિઓ દૂર થાય। માંડવધારમાં 80 બાવાઓ આવ્યા હો, જબરજસ્ત પલટાણ લઈને આવ્યા, આવી હરિભક્તો શેરડીના વાળ શેરડી કાપી કાપી પીલી એનો રસ કડામાં નાખી તપાવી તપાવીને ગોળ બનાવે, અને એ બાવાઓ આવ્યા, આવીને ધામો નાખી દીધો વાડીમાં, અમે 80 જણા છીએ,
એસી કડક કડા ગોળ જોઈએ, કે કેટલો એસી કડા ગોળ જોઈએ, એમને એમ ગોળ થાય. કીધું ના બિચારા વિસેડી વાવી પાયા હે વાઢિયા સાફ સુપીલી, હવે ઉકાળવાનો ને પછી ગોળ બનાવવાનો, એક એક જણાને એક એક કડા ગોળ જોઈએ. અને ગોળ નહીં દો ચીચુડામાંથી રસ હેઠો નહીં ઉતરે, ચીચુડો બંધ કરીશ, ગમે એટલી શેડી ઓરી દો રસ જ નહીં નીકળે. કે આ બધા હતા અઢી અખરા, એનો મહાંત આ પડકાર પાડ્યો. હરિભગત બધા બીના છે, બધા અઢી અખરા, આવીને કઈ કરી નાખશે તો હેરાન થઈ જશે. એટલે માંડવધાર ગઢપુરની બાજુનું ગામ, એટલે બે ત્રણ હરિભગત પહોંચી ગયા ગઢપુર. મહારાજ પાસે જઈને કીધું, મહારાજ આ તકલીફમાં મુકાયા છે. સાધુ આવી ગયા, એસી ઘોડ કડા ઘોડ એટલે કેટલી શેરડી, હે કેટલી મહેનત, અમે માન માનતો અમારો ઘરનો વ્યવહાર ચલાવતા હોય ને સીધો આવીને ત્રાડ મારી બાપા એને રાખી ગયા એને અહીંયા, એસી કડા ઘોડ લાવો. કે મહારાજ કે એમ તો દેવાય નહીં હો, મહારાજ કેમ કરશું? મહારાજ કે અમે નહીં હાલી, આ સચિદાનંદ સ્વામી તેડ જાઓ, સ્વામી જાઓ હરિભગત મદદ કરાવ જાઓ. સ્વામી દુપડે મહારાજને અંભારીને હો આવી ગયા અહીંયા. મહંતને કીધું ક્યાં બાત હૈ, એસી કડા ગોળ જઈએ શું રાખી ગયા છો અહીંયા? આ શું તમારા નોકર છે? આ ગુલામ છે? સીધા લાવો ને ગાડા ભરાવો એટલે શું? એટલે સચ્ચિદાનંદ સ્વામી કે તું શું કામ આવ્યો અહીંયા? કે સચ્ચિદાનંદ સ્વામીને પડકાર મારે, તું શું કામ આવ્યો અહીંયા? તને કેને બોલાવ્યો? તારે આની સાથે શું લેવા દેવા છે? તું ભાગી જા. સચ્ચિદાનંદ સ્વામી કે મને ભગાડવાની વાત કરે છે તું? તે તમે જ ભાગી જાઓ ને, તમને કેને બોલાવ્યા? આ તો અમારા શિષ્યો છે, રેવા દે શિષ્યો વાળી. અમારો ચમત્કાર જોયો છે? હે કે આ ઉકળતા શેરડીના રસમાં કડાયામાં હું બેસું, દાજુ નહીં કે મને કાંઈ ન થાય. સચ્ચિદાનંદ સ્વામી કે હું મારા ચૂલામાં ઘરી જઉં તો મને કાંઈ ન થાય. ડાયરેક્ટ શું વાત કરસ, સઠમપતિ સાઠ્યમ કરવું પડે, હાલી નીકળ્યા છો, તૈયાર ગોળ જોઈએ. હે ક્યાં બોલ રહે હો, મો સંભાળ કે બોલના? હું ભરીને જ બોલું છું, તારી પાસે કેપેસિટી છે તો મારી પાસે છે. હવે જો તમને ગોળ જોતો હોય તો એક શરત છે. અત્યારે આ ચીચુડાને હલાવે છે બળદ, તમે જોતો ઈ જગ્યાએ એમને એમ નહીં, એક જ કાચા સૂતરનો તાંતડો એમાં બાંધી દો ને તમે ખેંચો અને ચીચડો હાલે અને રસ નીકળે તો તમને દઈ. ઈ કઈ થતું હશે કે કાચો સૂતરનો તાંતડો આમે તાણી તો રૂટી જાય, ઉમર શેરડી ચડાવી હોય અને પછી ખેંચો, એ થોડો રહેવાનો હતો. આને કે શરત છે, જો 80 કડા આજે જ તમને અત્યારે જ દઈ દઈએ, આ કામ કરો પેલો, એ તો નહીં થાય, એ થાય જ નહીં. થાય કેમ નહીં? 80 કડા ગોળ જોતો તો આટલું કેમ ન થાય? એટલે સ્વામીને કે તું કરી શકે? સ્વામી કે હા હું કરી શકું. કે સ્વામી કેળમાં સૂતરનો તાંતડો બાંધ્યો અને ઓલી જોંસરીમાં બાંધ્યો, જોજો કેમ થાય. સ્વામી મહારાજને અંભારીને મંડ્યા હાલવા. હરિભગતને કે શેરડી ઓળો જેટલી તમારામાં તાકાત હોય એટલી. હે સ્વામી આરામથી મંડ્યા ફરવા, ફરવાના આ જોતા રહી ગયા ફાટી આંખે. હવે અહીંયાથી ઉચાળો ઉપાડો ને ભાગો, બીજી વાત ખોટી. હે આ સાધુ પહોંચેલો છે કે ડૂચા કાઢના ગાભા કાઢના ભાગો અહીંયાથી, ઓળ વગર ભાગ્ય ચાખવાય નર્યા બાળા. આ સાધુ પુરુષોત્તમ નારાયણ બળ કામ કરી બતાવ્યું. આ લોકમાં પણ સાધુ મહારાજની આજ્ઞા વચનવિધિ છે, આજ્ઞાથી આવ્યા હતા. હે હું હું કરીને આવ્યા હતો, આ કામ ન થાત, મહારાજની આજ્ઞાથી આવ્યા અને આ કામ કરી બતાવ્યું. સ્વામી માં મહારાજે પાવર મૂકી દીધો, સ્વામી તમે જાઓ હરિભગતનો દુઃખ દૂર કરો. અને થયું